અમદાવાદ સાબરમતી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં 30 વર્ષીય દલિત યુવતીને ઢોર માર મારવાની ઘટના સામે આવી છે. યુવતીના ગુપ્તાંગના ભાગે ઈજા પહોંચાડી છે. ઘટનાને 5 દિવસ હોવા છતાં પોલીસે FIR નોંધી નથી તેવા પરિવારે આક્ષેપ કર્યા છે. નમસ્કાર, આપની સાથે હું સદ્દામ. તમે કીધું પોલીસ ફરિયાદ દાખલ કરવાનું? તો શું કીધું પછી પોલીસે? બરોબર, તમારી કોઈ જગ્યાએ સહી લીધી છે પોલીસે? એ તમને વાંચ્યું હતું તમે સહી કરતા પહેલા? સાબરમતી પોલીસ સ્ટેશન નજીકની પંચશીલ હોસ્પિટલમાં યુવતી 6 ફેબ્રુઆરીથી દાખલ છે. પંચશીલ હોસ્પિટલના ડોક્ટર કૌશિક શાહે કહ્યું છે કે પીડિતાને બેભાન અવસ્થામાં હોસ્પિટલ લવાઈ હતી. તેને 1 દિવસ સુધી ICUમાં સારવાર આપવી પડી હતી. ત્યારબાદ છેલ્લા 4 દિવસથી તેને જનરલ વોર્ડમાં રાખવામાં આવી છે. યુવતીને શરીરના ભાગે બેઠો માર વાગેલો છે. તેને કોઈ બ્લીડિંગ થયું નથી, પણ લાતો અને મુક્કા વડે માર માર્યા હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ ખ્યાલ આવે છે તેવું ડોક્ટર કહી રહ્યા છે. યુવતીને સાંજે શનિવારે હોસ્પિટલમાંથી રજા આપવા માટે ડોક્ટરે જણાવ્યું હતું. યુવતી સાથે વાત કરતા તેણે કહ્યું કે તે સફાઈ કામ કરે છે. અચેર ગામ સ્મશાન નજીક તેને 2 તારીખે સફાઈ કામ કરવાની નોકરી મળી હતી. આ દરમિયાન ત્યાંના સ્થાનિક રહીશ પ્રહલાદ ઠાકોર પહેલા દિવસથી તેમને હેરાન કરતો હતો. યુવતીએ એવા આક્ષેપો કર્યા છે. 6 તારીખે યુવતી અચેર સ્મશાનના રસ્તે પાનના ગલ્લા પાસે નાસ્તો લઈને ઊભી હતી ત્યારે તેને પાછળથી માથામાં માર મારી ધક્કો મરાયો હતો. તેમજ કમર, માથા, છાતી અને ગુપ્તાંગના ભાગે લાતો મારી ઈજા પહોંચાડાઈ હતી. પીડિતાના પરિવારે આ કેસમાં પોલીસની ભૂમિકા શંકાસ્પદ હોવાનો આક્ષેપ કર્યો છે. આ પરિવારની અને પોલીસ સ્ટેશનની મુલાકાત આમ આદમી પાર્ટીના કાર્યકરોએ અને હોદ્દેદારોએ લીધી હતી. પોલીસ આવી તમને મળવા? શું પોલીસે શું વાર્તાલાપ કર્યો? હા, તમે કીધું પોલીસ ફરિયાદ દાખલ કરવાનું? હા, તો શું કીધું પછી પોલીસે? બરાબર, તમારી કોઈ જગ્યાએ સહી લીધી છે પોલીસે? એ તમને વાંચ્યું હતું તમે સહી કરતા પહેલા? વાંચવા નથી દીધી, પોલીસે સહી લઈ લીધી. બરાબર, વાંચીને સંભળાવ્યું હતું. સારું, અમે જઈએ છીએ પોલીસ સ્ટેશન પર. ચિંતા કરશો નહીં, તમને ન્યાય અપાઈ દઈશું. ચિંતા ના કરતા, તમારી ટ્રીટમેન્ટ માટે હું ડૉક્ટર સાહેબને કહીને જઉં છું. તમારા કાકા સાથે બી વાત કરી લઉં છું, કોઈ જાતે ચિંતા કરતા. બરાબર છે, એ જે પણ આપણે એના સ્થાન ઠેકાણે લઈ દઈશું. અહીં ગાડી અમારો એક માણસ છે, એનો નંબર બી બહાર આપી દઉં છું, મારો નંબર બી બહાર આપી દઉં. નમસ્કાર સાથીઓ. સાથીઓ, જે હમણાં તમને જાણ કરી સાબરમતીની જે ઘટના વિશે, જે મેં તમારા હુમલો કર્યો હતો, તે ઘટનાને લઈને અમે અત્યારે સાબરમતીના ફરજ પરના પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબના અમે ઉડું મળ્યા છીએ. સાહેબ સાથે વાર્તાલાપ કરવા કરતાં સાહેબે જે અમને એવિડન્સ બતાવ્યા એમાં એવું હતું કે પીડિતા અને પીડિત પરિવાર દ્વારા સાહેબને એવું નિવેદન આપવામાં આવ્યું છે કે અમે હમણાં ચર્ચા કરી રહ્યા છીએ કે અમારે આ કેસમાં ફરિયાદ દાખલ કરવાની થાય છે કે નથી થતી. એટલે અમે પીડિત પરિવારનો બી સંપર્ક કર્યો. પીડિત પરિવારને અમે એવું કહ્યું છે કે તમે આમાં ફરિયાદ દાખલ કરો, ચિંતા ના કરશો, અમે બધા તમારી સાથે છીએ. એટલે પીડિત પરિવારે એવું કહ્યું કે અમે જે પણ છે અમારે ફરિયાદ દાખલ કરવી કે ના કરવી એ અમે આજ સાંજ સુધીમાં આપણે જાણ કરીએ છીએ. તો અમે આ વિડીયોના મારફતે સમસ્ત અનુસૂચિત જાતિ સમાજને જાણ કરીએ છીએ કે જો પીડિતા તથા પીડિત પરિવાર ફરિયાદ દાખલ કરાવવા માંગતો હશે અને એમની સાથે અન્યાય થયો હશે તો ચોક્કસ અમે પીડિત પરિવારની સાથે છીએ અને જે પણ આરોપી હશે એની પર ફરિયાદ દાખલ કરાવવા માટે અમે કટિબદ્ધ છીએ. અને સાહેબે પણ અમને આશ્વસ્ત કર્યા છે કે જો પીડિત પરિવાર ફરિયાદ આપવા તૈયાર થશે તો અમે પંચનામું કરીને સ્થળ ઉપર જ પીડિતની તરફ ફરિયાદ લઈ લઈશું. અને હાલ સાહેબે MLC મુજબ જાણવા જો કે એમને રજીસ્ટર કરેલી છે, એમાં સામે એ લોકો જે આરોપીનું નામ લખેલું નામ પણ લખેલું છે, પરંતુ FIRમાં કન્વર્ટ એ હજી નથી થઈ. FIR કન્વર્ટમાં ત્યારે થશે જ્યારે પીડિત પરિવાર એકચ્યુઅલમાં FIR દાખલ કરવા માંગતા છે. એટલે અમે પીડિત પરિવારના સંપર્કમાં છીએ. પીડિત પરિવાર જો ફરિયાદ દાખલ કરવાનું કહેશે તો આજ સાંજ સુધીમાં આપણે ફરિયાદ દાખલ કરાવીશું. નમસ્કાર.